दवा शहर मोटाभागना विस्तारों में कोरोना वायरस फैलाई चुको है। शहर में छेल्ला 15 दिवस सतत दररोज 200 थी वधु केस नोंधाई रहा है। छेल्ला 24 कलाक में 292 नवा केस नोंधाया था, जयरे कोरोना वायरस संक्रमण थी वधु 25 दर्दियों ना मौत निपजा था। अमदावाद में कुल केस 6645 नोंधाई चुक्या छे, कुल मृत्युआंक 446। अमदावाद में नवा 25 मृतकों में 7 व्यक्तियों ने अन्य कोई बीमारी हती नहीं, तेओनु मौत कोरोना ना संक्रमण थी निपजू हतु, जारे के 18 व्यक्तियों एवी हती के जेओने कोरोना संक्रमण नी साथे अन्य गंभीर प्रकार की बीमारी पण हती। एएमसी द्वारा वधु 238 दर्दियों ने सारवार बाद रजा आपवामां आवी छे। आम शहर में अत्यार सुधी में 2112 दर्दियों ने डिस्चार्ज कराया छे। छेल्ला 3-4 दिवस थी कोरोना नी सारवार बाद साजा थनारा दर्दियों नी संख्या में वधारो थई रह्यो छे, जेथी शहर में एक्टिव केसों नी संख्या घटी छे। एएमसी द्वारा अमदावाद शहर में कोरोना वायरस नू संक्रमण घटे ते माटे एडी चोटी नू जोर लगाड़वामां आवी रह्यु छे। अमदावाद म्युनिसिपल कोर्पोरेशने शहर में संपूर्ण लॉकडाउन अमली बनावेलू छे, जेना भागरूपे छेल्ला 5 दिवस थी मात्र दूध अने दवानी दुकान खुली राखवामां आवी रही छे। आ सिवाय शाकभाजी फळ अने किराणानी दुकानो बंध करावी देवाई छे। तमाम दुकानदारों अने फेरियाओना आरोग्यनी चकासणी करीने हेल्थ कार्ड इश्यू करवामां आवी रह्या छे। तमाम सुपर स्प्रेडर्सनी चकासणी करवामां आवी रही छे। आगामी 15 मे थी संपूर्ण लॉकडाउननो समयगाळो पूर्ण थई रह्यो छे, जेथी तमाम दुकानोनो समय मर्यादित करीने सोशल डिस्टन्सिंग जळवाय ते माटे कडक मार्गदर्शिका बनावामां आवी छे। अमदावादना गोता अर्बन हेल्थ सेंटर पर मेडिकल स्टोर अने वेपारीओनी लांबी लाइनो लागी। वेपारीओए धंधो शुरू करता पहला स्क्रीनिंग करवानुं फरजियात छे, तेथी तेओ स्क्रीनिंग माटे हेल्थ सेंटर पहोंच्या, जो के सवारे 10-18 वाग्या सुधी ज कामगीरी चालती होवानी कारणे लोकोनी लांबी कतारो लागी। अमदावादना पारडीमां आवेली एएमसी ऑफिसमां सोशियल डिस्टन्सना धजागरा उड्या। हेल्थ कार्ड इश्यू करवा माटे लोकोनी लाइन लागी। कोरोना वधता संक्रमण वच्चे पण सोशियल डिस्टन्सनुं पालन नथी थई रह्युं। हेल्थ कार्ड करावा आवेला लोको ज नहीं परंतु खुद एएमसी कर्मचारीओ पण सोशियल डिस्टन्सिंगनुं पालन नथी करी रह्या। મહેસાણા જિલ્લામાં કોરોનાના વધુ 6 પોઝિટિવ કેસ નોંધાયા। લાંગણજ પોલીસે પકડેલા 7 આરોપીઓમાંથી 5 આરોપીઓનો કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યો। છઠિયારડા ગામમાં પણ કોરોનાનો 1 કેસ પોઝિટિવ। ગુજરાતમાં કોરોના પોઝિટિવ દર્દીઓનો મૃત્યુઆંક ચિંતાજનક રીતે વધી રહ્યો છે। ખાસ કરીને શ્વાસ લેવામાં સમસ્યા અને ફેફસા કામ કરતા બંધ થવાને કારણે થઈ રહ્યા છે મોત, જેથી રાજ્ય સરકાર ટોસિલિઝુમેબ इंजेक्शन नो उपयोग करीने दर्दियों नो जीव बचावशे। आरोग्य सचिव जयंती रविए कहूं के आ दवाना खूब सारा परिणाम मळ्या छे। राज्य सरकारे दवानो जत्थो मंगावी लीधो छे अने दर्दियोने विना मूल्ये ते आपवामां आवशे। कोरोनानी महामारीने कोई पण भोगे नियंत्रणमां लेवानी दौड़धाममां टेस्टनी संख्यामां ज घटाड़ो करवामां आव्यो होवानी चर्चा छे। राज्यमां कोरोनाना टेस्टनुं प्रमाण 10 दिवसमां 40% घट्युं छे। 3 મેના રોજ 5944 ટેસ્ટ થયા હતા, જે ધીમે ધીમે ઘટીને 13 મે 2760 થયા। અત્યાર સુધી કુલ 1,22,097 ટેસ્ટ થયા છે। ટેસ્ટનું પ્રમાણ ઘટતા લોકોમાં શંકાનું વાતાવરણ। અમદાવાદમાં કોરોનાથી થતા મોતનો આંકડો છુપાવવા તંત્રની ઘાલમેલ। જે તે દિવસે થતા મૃત્યુ જાહેર કરાતા નથી, પણ ટુકડે ટુકડે પાછળના દિવસોમાં જાહેર કરાય છે। બુધવારે અમદાવાદમાં 25 મૃત્યુ થયા હોવાની જાહેરાત કરાઈ છે, જો કે મૃતકોની યાદીમાં 13 તારીખે એક પણ મૃત્યુ થયાનું દર્શાવવામાં નથી આવ્યું। મહત્વનું છે કે મોડે દાખલ થયેલા મૃતકોના રિપોર્ટ મોડા આવે છે, જો કે અગાઉથી દાખલ થયેલા દર્દીઓના મોતને પણ જાહેર નથી કરાતા। પંચમહાલ જિલ્લામાં કોરોનાનો વધુ એક કેસ સામે આવ્યો છે। હાલોલના પાવાગઢ રોડ વિસ્તારના 24 વર્ષીય યુવકનો કોરોના રિપોર્ટ પોઝિટિવ। આ સાથે જિલ્લામાં કોરોના પોઝિટિવ કેસની સંખ્યા 73 પર પહોંચી છે, જ્યાં ગોધરામાં 64 અને હાલોલમાં 9 પોઝિટિવ કેસ નોંધાયા। પંચમહાલના 73 કોરોના પોઝિટિવમાંથી 33 દર્દીઓ ડિસ્ચાર્જ થયા, 4ના મોત થયા, જ્યારે કે 36 કેસ સક્રિય। ભાવનગર જિલ્લામાં પણ કોરોનાના કેસમાં સતત વધારો। ભાવનગરમાં વધુ એક કોરોના પોઝિટિવ કેસ નોંધાયો। કન્ટેન્ટમેન્ટ એરિયા વડવામાં 72 વર્ષીય વૃદ્ધનો કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યો। આ સાથે જિલ્લામાં પોઝિટિવ કેસની સંખ્યા 102 થઈ।
આણંદ જિલ્લાના ખંભાતમાં પણ વધુ બે કેસ. આણંદ જિલ્લામાં કુલ 86 પોઝિટિવ કેસ અત્યાર સુધી નોંધાયા. અમરેલીના વડિયામાં સુરત, વડોદરા અને મુંબઈથી આવેલા લોકોને 14 દિવસ માટે કરાયા ક્વોરન્ટાઇન. જોકે લોકો બહાર નીકળતા હોવાની માહિતી મળતા ઉપસરપંચ ક્વોરન્ટાઇન વિસ્તારમાં પહોંચ્યા. માઇક સાથે આરોગ્ય વિભાગની ટીમ અને આંગણવાડીના વર્કર સાથે ડોર ટુ ડોર જઈને કોરોનાની મહામારી વિશે સમજાવવાનો પ્રયાસ કર્યો. સુરતનું એપીએમસી શાકભાજી માર્કેટ ખુલ્યું. લોકડાઉનને કારણે 9 મેથી શાક માર્કેટ બંધ હતું. માર્કેટમાં સોશિયલ ડિસ્ટન્સિંગ સાથે શાકભાજીનું વેચાણ શરૂ. શાકભાજી ખરીદવા લોકોની લાંબી કતાર. આ સાથે 6 સ્થળે કેરીનું વેચાણ પણ શરૂ થયું. રાજકોટમાં સુપર સ્પ્રેડર ગણાતા શાકભાજીના ફેરિયાઓની કોરોના વાયરસ ન ફેલાય તે માટે મનપાનો નવતર પ્રયોગ. શાકભાજીની લારીમાં 2 ગલ્લા રાખવા સૂચન. દરરોજ આવતા રૂપિયા 24 કલાક સુધી ઉપયોગમાં ન લેવા કરાયું સૂચન. રાજકોટમાં 54 દિવસ બાદ આજથી ઉદ્યોગો ધમધમ્યા. લોકડાઉન વચ્ચે કલેક્ટરે તમામ ઉદ્યોગોને શરૂ કરવા આપી મંજૂરી. જોકે ઉદ્યોગ શરૂ કરવા માટે કલેક્ટરે નક્કી કરેલા 11 જેટલા એસોસિએશનના સ્થળ પરથી મંજૂરી લેવી પડશે. આજથી તમામ એસોસિએશનની ઓફિસે કલેક્ટર વિભાગની ટીમ અને એસોસિએશનના પ્રમુખ આપશે મંજૂરી. જોકે ગાઈડલાઈનનું પણ પાલન કરવું ફરજિયાત. સુરતના ગોલવડ વિસ્તારમાં મહિલાઓ અને પોલીસ વચ્ચે થયું ઘર્ષણ. લોકડાઉન દરમિયાન બહાર બેસતા લોકોને પોલીસ સમજાવવા પહોંચી હતી. જોકે પોલીસે મહિલાઓને દંડો બતાવતા મહિલાઓ વિફરી અને પોલીસ સાથે ઉગ્ર બોલાચાલી કરી. પોલીસ અને મહિલાઓની બોલાચાલીનો વિડીયો વાયરલ. રાજકોટ જિલ્લામાંથી અન્યત્ર જવા માટે પાસ કાઢી આપતા દલાલ સામે નોંધાઈ ફરિયાદ. પાસ કઢાવી આપવા માટે એજન્ટો રૂપિયા લઈને કરતા હતા છેતરપિંડી. મામલતદાર બી ડિવિઝન 2 શખ્સો વિરુદ્ધ ખોટી રીતે પાસ કાઢી આપતા હોવાની કરી પોલીસ ફરિયાદ. આ સાથે જ અન્ય કોઈની સંડોવણી છે કે કેમ તેને લઈને પણ પોલીસે શરૂ કરી તપાસ. કુવૈતથી 177 ભારતીયોને લઈ ખાસ વિમાન અમદાવાદ એરપોર્ટ પર પહોંચ્યું. મહત્વનું છે કે વિશ્વભરમાં કોરોનાની મહામારીને કારણે અનેક દેશ લોકડાઉન છે ત્યારે વિદેશમાં ફસાયેલા ભારતીયોને પરત લાવવા માટે સરકારે હાલ વંદે ભારત મિશન શરૂ કર્યું છે, જેમાં અનેક દેશમાંથી ફસાયેલા ભારતીયોને સ્વદેશ લવાઈ રહ્યા છે. કેન્દ્ર સરકારે આર્થિક પેકેજ જાહેર કરતા હવે ખેડૂતોએ પણ મદદની માંગ કરી છે. ત્યારે કોંગ્રેસના કિસાન સેલના ચેરમેન પાલ આંબલિયાએ માંગ કરી છે કે ખેડૂતોનું દેવું સંપૂર્ણપણે માફ થવું જોઈએ. ખેત ધિરાણ 30% વધારા સાથે ઓટો રિન્યુઅલ થવું જોઈએ. બેંકો ખેત ધિરાણનું વ્યાજ વસૂલવાને બદલે સરકાર જ બેંકોને સીધું જમા કરાવી આપે અને ચાલુ વર્ષનો 100% પાક વીમો ખેડૂતોને આપવો જોઈએ. નાયબ મુખ્યપ્રધાન નીતિન પટેલે અમદાવાદના પકવાન 4 રસ્તા પાસે 6-લેન રોડનું કર્યું નિરીક્ષણ. અમદાવાદથી ગાંધીનગર સુધી 6-લેન રોડ બની રહ્યો છે. નીતિન પટેલે કહ્યું કે માર્ગ મકાન વિભાગના તમામ કામો શરૂ કરવાનો નિર્ણય લેવાયો છે, જેમાં 9-10 હજાર કરોડના કામો શરૂ કરાયા છે. કેનાલના મેન્ટેનન્સના કામો પણ શરૂ કરવામાં આવ્યા. બીજા વિભાગોમાં પણ સરકારે મંજૂરી આપી છે. લોકડાઉન વચ્ચે કોંગ્રેસ આવ્યું જનતાની મદદે. કોંગ્રેસે ઈ જનમિત્ર કોવિડ-19 હેલ્પલાઇનની શરૂઆત કરી. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ કહ્યું કે લોકોની સમસ્યા નિવારવાનો આ પ્રયાસ કર્યો છે. લોકો ભોજન, ખેતીની સમસ્યા વિશે જણાવી શકશે તો અન્ય જિલ્લામાં જવા માટે પણ અરજી કરી શકશે. આ સાથે જ સરકાર પર પ્રહાર કરતા કહ્યું કે સરકાર તમામ મોરચે નિષ્ફળ રહી છે. લોકડાઉનને કારણે ખાનગી ટ્રાવેલ્સ બેફામ ભાડા વસૂલી રહી છે, ત્યારે દસાડાના ધારાસભ્ય નૌશાદ સોલંકીએ ગુજરાત હાઈકોર્ટમાં જાહેર હિતની અરજી દાખલ કરી છે. તેમણે દાવો કર્યો કે લોકડાઉનના ત્રીજા તબક્કામાં લાખોની સંખ્યામાં ગરીબ પરપ્રાંતીય મજૂરો ફસાયા છે, ત્યારે ખાનગી ટ્રાવેલ્સ સંચાલકો લોકો પાસેથી અનેક ગણું ભાડું વસૂલીને શોષણ કરી રહ્યા છે. આ સાથે તેમણે માંગ કરી કે ગુજરાત પરિવહન નિગમની બસો હાલ ખાલી જ પડી છે તો તેને ચાલુ કરવામાં આવે.